હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ટમેટાનો ઓળો બનાવવાની રેસીપી. જો તમે રીંગણાનો ઓળો ખાઈને કંટાળી ગયા હોવ તો એકવાર આ રીતે ઘરે ટમેટાનો ઓળો જરૂરથી બનાવજો. જેમ આપણે ઢાબામાં અથવા રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ એવો જ ટેસ્ટી ઓળો બનીને તૈયાર થશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું રિક્વેસ્ટ કરીશ કે જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. ટમેટાનો ઓળો બનાવવા માટે મેં અહીંયા 7 નંગ ટમેટા લીધા છે. ટમેટા અહીંયા મેં હાઇબ્રિડ લીધા છે અને એક ટમેટું જે છે એ દેશી લીધું છે, બિકોઝ દેશી ટમેટા વધુ પડતા ખાટા હોય છે. તો ટમેટાના ઓળામાં આપણે એકલા દેશી ટમેટાનો યુઝ ના કરવો, તમે 2 મિક્સ લઈ શકો છો. હવે આપણે માર્કેટમાં મળતું આ ટાઈપનું રોસ્ટર લેશું. રોસ્ટરને આપણે યુઝ કરીશું ટમેટાને શેકવા માટે. રોસ્ટરને ગેસ ઉપર મૂકી ગેસ સ્ટાર્ટ કરશું અને એમાં આપણે ટમેટા ઉપર પ્લેસ કરી દઈશું, જેથી આપણા ટમેટા એકદમ સરસ રીતે શેકાઈ જાય. તો જેટલા ટમેટા આવે આપણે એટલા ઉપર પ્લેસ કરી દઈશું અને ટમેટાને આપણે શેકાવા દઈશું. ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની અને વચ્ચે વચ્ચે આપણે ટમેટાને આ રીતે ચીપિયાના હેલ્પથી ટર્ન કરતા રહીશું, જેથી બધી બાજુથી આપણા ટમેટા એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણા ટમેટા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરશું અને ચીપિયાના હેલ્પથી આપણે ટમેટાને એક પ્લેટમાં લઈ લઈશું. તો એકદમ સરસ આપણા ટમેટા શેકાઈ ગયા છે. ટમેટાને આપણે ઠંડા થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ આપણે એની સ્કિનને રિમૂવ કરશું. તો ત્યાં સુધી તમે જોઈ શકો છો બીજા ઇન્ગ્રીડિયન્ટ જે મેં લીધા છે એ ડુંગળી છે, લીલી ડુંગળી. એના ઉપરથી મેં જે ડુંગળીનો ભાગ આવે છે સફેદ ભાગ એ આ રીતે રિમૂવ કરી લીધો છે અને લીલું લસણ લીધું છે. લીલું લસણનો ટેસ્ટ ઓળામાં ખૂબ જ સરસ આવે છે, તો મેં ક્વોન્ટિટી થોડી સારી એવી લીધી છે. ત્યારબાદ આપણે ડુંગળીના પાનને એકદમ સરસ ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો અહીંયા ઝીણા પાન મેં સમારી લીધા છે. આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ આપણે એવી જ રીતે જે લીલી ડુંગળીનો સફેદ ભાગ હતો એ પણ આપણે ચોપ કરી લઈશું. ઝીણા ઝીણું સમારી લેવાનું છે. લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ સમારાઈ ગયો છે, સાઈડમાં રાખી દઈશું અને ચોપિંગ બોર્ડ ઉપર આપણે લસણને પણ એકદમ સરસ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. અહીંયા તમે લસણની અને લીલી ડુંગળીની ક્વોન્ટિટી થોડી વધુ ઓછી કરી શકો છો, નોટ એન ઇશ્યુ. લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે માટે મેં ક્વોન્ટિટી થોડી વધારે લીધી છે. જો તમે લસણની પેસ્ટ પણ એડ કરવાના હો તો લીલું લસણની ક્વોન્ટિટી તમે ઓછી કરી શકો છો અને લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણનો પણ યુઝ કરી શકો છો. તો બધું ચોપ થઈ જાય ત્યારબાદ હવે આપણા ટમેટાં પણ ઠંડા થઈ ગયા છે. ટમેટાની આપણે છાલને રિમૂવ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણી ટમેટાની છાલ નીકળી જાય છે. તો આવી રીતે આપણે બધા જ ટામેટાની છાલને રિમૂવ કરી દઈશું. બધા ટમેટાની છાલ રિમૂવ થઈ જાય ત્યારબાદ આપણે કોઈપણ નાઇફના હેલ્પથી અથવા તો કોઈપણ ચમચાના હેલ્પથી ટમેટાને આપણે આ રીતે ફાઇનલી ચોપ કરી દેવાના છે. એકદમ આસાનીથી થઈ જશે બિકોઝ આપણા ટમેટા એકદમ સરસ શેકાઈ ગયા છે. સ્ટીલ જો તમને થોડું કઠણ લાગતું હોય તો તમે એ પર્ટિક્યુલર પોર્શનને કાઢી શકો છો. હવે આપણે ટમેટાનો ઓળો બનાવીશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને રાઉન્ડ અબાઉટ 3 થી 3.5 ચમચી જેટલું તેલ ઉમેરીશું. ઓળો બનાવતી વખતે થોડું તેલ વધારે હોય છે. જો તમે ઓછું એડ કરવા માંગતા હો તો તમે તેલની ક્વોન્ટિટી ઓછી કરી શકો છો. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન હિંગ ઉમેરીશું અને ત્યારબાદ આપણે ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું. લસણ તેલમાં એડ કર્યા બાદ લસણની અરોમા આખા રૂમમાં એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે ઝીણી સમારેલી લીલી ડુંગળી પણ ઉમેરી દઈશું. સાથે આદું અને મરચાં ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર આદુ મરચાંની ક્વોન્ટિટી તમે વધુ ઓછી કરી શકો છો. બધું જ એકદમ સરસ આપણે મિક્સ કરી અને ચડવા દેવાનું છે.
ઘણીવાર જ્યારે કોઈ ઓળો બનાવતા હોય તો લીલી ડુંગળીના જે પાન છે એ પાછળથી પણ એડ કરવામાં આવે છે કે જેથી એનો જે ક્રંચ છે એકદમ સરસ રહી. તો તમારે એ રીતે ટ્રાય કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો આપણા ડુંગળી અને લીલું લસણ તેલમાં સતળાઈ ગયું છે. ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. ત્યારબાદ આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરીશું. અહીંયા મેં કશ્મીરી લાલ મરચું યુઝ કર્યું છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બધા જ મસાલાને ડુંગળી અને લસણ જોડે એકદમ બરોબર મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો અરાઉન્ડ અબાઉટ અડધી પોણી મિનિટ થઈ ગઈ છે. બધા મસાલા ડુંગળી અને લસણ જોડે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ સ્ટેજ ઉપર શેકીને રફલી ચોપ કરેલા ટમેટાં જે છે એને એના રસ સાથે આપણે ઉમેરી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. બધું જ એકદમ બરોબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ટમેટાને અડધીથી પોણી મિનિટ સુધી કૂક થવા દઈશું. બિકોઝ ટમેટા ઓલરેડી શેકેલા છે તો વાર નહીં લાગશે. ત્યારબાદ આપણે ખાટો મીઠો ટેસ્ટ માટે થોડી ખાંડ ઉમેરીશું. અગેન તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર ખાંડની ક્વોન્ટિટી તમે એડજસ્ટ કરી શકો છો, વધુ ઓછી કરી શકો છો. અહીંયા આપણે દેશી ટમેટા એટલા યુઝ નથી કર્યા એટલે ખાંડ એટલી બધી એડ કરવાની જરૂર નથી. જો તમે દેશી ટમેટા વધુ યુઝ કરતા હોવ તો થોડી ખાંડ વધુ એડ કરવી. તો શિયાળાનું આ એકદમ સરસ દેશી ખાણું જેને આપણને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ ટમેટાનો ઓળો બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર રીંગણાનો ઓળો ના બનાવતા એકવાર આ રીતે ટમેટાનો ઓળો ઘરે જરૂરથી બનાવજો. બધાને ખૂબ જ ભાવશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી ટમેટાના ઓળાને સર્વ કરશું. તો અહીંયા મેં ટમેટાના ઓળાને બાજરીના રોટલા ઉપર માખણ, ઘી, ગોળ, શેકેલું મરચું, લીલી ડુંગળી અને છાશ સાથે સર્વ કર્યો છે. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.